આમ તો મા ભગવતીની વાત કરવી કે નોનું પંખીના માણા જેવું ગામ પાટણ બરોબર બોલું સાદું કહેવાય છે હા કે નોનું ગામ પાટણ પરગણો અને ઈ પાટણ પરગણાની માલિકા ગોદી વાળાનો વાહો રહી ગયો પણ પહેલાના કોહલિયા કેવા પહેલાના ઢિયા કેવા કે ધંધો પાણી જોવે એવો મળતો નતો ભાઈ કોક ખેતરની મજૂરી કરે લકણ કોકના ખેતરમાં ડાળિયા રે લકણ કોકના જોડે રાણી સાપના સિક્કા પડ્યા હોય ને તો એ રાણી સાપના સિક્કાના બરદિયા લઈ અને પાટણ મૂકી અને એ ગોમ મૂકી પાટણ મૂકીને બીજા ગોમમાં ધંધો કરવા જતા એમાં મારા ગોદી વાળાનો પરિવાર હો બાપા જે વખત દાદા આમ તો પણ બાપા તારા બાપાનું નામ શું સાહેબો દાદો સાહેબા દાદા થી હણો ને તે દાડે હાથ કારી દુકાળો પડેલા છે લ્યા હાથ કારી દુકાળો પડેલા છે કે તું મને ના ભૂલ તો હું જોગની પણ તને નહીં ભૂલું એવા શબ્દ રહી ગયા હોય મારા બાપ કહેવાય છે જે વખતે રાણી સાબના રૂપિયાના પરદિયા લીધા હોય અરે રે में बरकत आलजे आम तो जे वखत बरदिया लीधा होय राणी साहब ना रिक्का आपी छिक्का आपी अन जो आमा बरदिया खरीद्या होय धंधा माटे पण कहेवाय छे पहेलाना घंटिया जन परिवार मूकीन नता जाता केम के बार देह में जऊं ने એટલે 1-2-3 દાડાનો વધાર થઈ જતા ને ચાલીને જવું હતું પેલા સાઠોણો નતા ભાઈ એટલે મારા સાહેબો દાદો અને સાહેબા દાદાની ડોશી હે કદા અને એની વસ્તી હે એના દીકરા હે નોના નોના આ કુટુંબ લઈ અને 4-5 બરદિયા લઈ અને વન વગડે હાલ્યો થાય છે ત્યારે ગાવું ત્યારે શેરબદલો છે તારે अरे हमारी होशियारी या हमारी दीवी तनवारी दूरी या हमारी देवी तन होशियारो होशियारो कवाई जे वखत है जो हो बाप ए मारी लुंगी नी सामा मन साहिबा ने पारका देह ना सीमाड़ा लेकिन सेतरती नहीं गोदी नहीं सका અને મારી લુંગી ની સામ નાના દાદો જાણે એટલું આપણે ના જાણીએ ભાઈ એના જેટલી ઉંમર કાઢતા કાઢતા તો ગહેડા ખેંચું पाटो मुकीने क्या दिलू मोरपा અને ક્યાં ચારુક ચારુકની ધરતી માથે આ ડોહલિયો બરદિયા લઈને વેસવા ગયો હોય અને ચારુકની ધરતી માથે બરદિયા લઈને વેસવા તો ગયો હોય
પણ જતા જતા દાદા સાહેબાને રાત પડી ગઈ હોય અને રાતના ખીલે પહોંચ્યા બરેદિયા 4-5 બરેદિયા હતા એ ખીલે બાંધે કે હવાર બજાર ભરાય અને પછી આ બજારના ઉપર કોઈ ગ્રાહક આવે તો પછી આપણે આનું મૂલ્ય કરવું. પણ એ દાદા એવો સમય બન્યો હશે પેલા નખરે રોગ થઈ જતા હતા ચમન બાપા પેલા નખરે રોગ થઈ જતા નખરે તો દેવીને એમને એમ નહીં આવ્યું હોય એ કોક જગાડ્યો હશે એમને થાય ને જગાડ્યું તો હા તેર જ આવી હોય ને એમને તો થોડી આવે કહેવાય છે જે વખત રાતના બરદિયા ખીલે પહોંચ્યા ડોહા સાહેબાએ અને દાદો સાહેબો રાતનો હું તો વિચાર કરે કે હો મારી દેવી હવાર હારું બજાર ભરાય અને હારા મૂલ્ય આના આવે અને આ મૂલ્યના કાંક પૈસા આવે તો મારા છોકરાનું વારું થાય 1-2 દાડાનું કહેવાય છે પેલા રૂપિયો છે ને રૂપિયો ગાડાના પૈડા જેવો હતો ભાઈ હતો તો આઈ નહીં ગમતું 1 રૂપિયાથી હવાદારો નીકળતો હવા 2 દાડા નીકળતા હતા એ વખત અત્યારે તો કોઈક દીકરાનો રૂપિયો તો છૂટો લાગી છે મને નહીં ગમતું. આવો આવો માતાજી અરે મારા સાહેબાને બહુ ઈચ્છો છે ભાઈ એ મને સાહેબાને હોશિયારો રાખતી નહીં કેમ પેલા મૂડી નાખે ને મૂડી એટલે ડોહાઓ હો વખત વિચાર કરતા હતા કાના રૂપિયા ઉભા થાય કે નહીં થાય એટલે ડોહાએ તો લઈ લીધા ડોશી ડોહો 2-3 એના બાળકો હે લઈને ચારું બીજું ચારું પે ખીલે બાંધ્યા રાત પડી દીધી પણ ડોહો હું તો વિચાર કર્યો પણ હવાર પડ્યું બજાર ભરાયું પણ એ સાહેબા દાદાના ખીલે ઘરાક આવ્યું ઘરાક બરદિયા ત્યારે ડોહાને કહે છે કે સાહેબા એ ભાઈ પેલા આપણે છે ને ભાઈ દેવી પૂજક તો હમણાંથી મળ્યું પટણી તો હમણાંથી મળ્યું પણ મારી દેવીને ગમતો શબ્દ કેવો વાઘરી એ વાઘરી આ બરદિયો ઉભો કર મને ગમે તો લવ ભાઈ તે વખત સાહેબા દાદાએ આમ કે હાકલો તો કર્યો ભાઈ તે વખત સાહેબા દાદાએ આમ કે હાકલો કર્યો હોય બરદને ચમન દાદા પણ બરદિયા ઉભા થતા નહીં જમીન ઉપરથી કેમ કે બરદિયા તો ઠેઠ પાટણ થી હાલી ઠેઠ ચારું પાયતા થાકી ગયેલા હતા સવારે ગરાક પણ થઈતા ભાઈ પણ જ્યારે ગરાક જોવા આયા ત્યારે બરદિયા ઊભા થાય છે પણ આગળના પગ બેઠા હોય ને કદાચ આગળના પગ ઊભા હોય ને તો પાછળના પગની ખડીઓ પડી ગયેલી એટલે ગરાક જોવન જતા રહે ગરાક જોવન જતા રહે તો ભાઈ તારો આ બરદિયા એ કઈ કામના નહીં ભાઈ તે વખતે સાહેબાનું રૂંગું આવ્યું હતું મને બારકા દેશના શિમાડા લઈ જઈ યા મારી લુંગીની સામન મને છેતરી આવો નબરો નિહાકો માર્યો હો નિહાકા વાગે આ તો ઠીક છે કાળા માથાના માનવીને મરદ મુશાળા મચરે નહીં દેવી હાકલો ના કરે પણ કુવાસી કદાચ રડે ને એટલે મઢમેથી ડોટ મારીને બાળા ઉપર કે બોલ બોલ બટા થયું હું એ કે માટલું કામ થઈ જતું હોય છે જે વખત સાહેબો દાદો રાતની વેળાએ અને હવારની વેળાએ જેને ખાવાનું ભોણું કાઢીને હાલે અને ભોણું ભાવતું નહીં ક્યાંથી ભાવે રૂપિયા લાખ્યા ને એ જ માલ ના વેચાતો હોય તો કોને ખાવા ભાવે સાહેબ તે વખતે દાદો સાહેબો હાકલો કરી ગયો હોય હો કે હાલ
મારી દેવી તો ગોજારણ બની પણ આ પારકી ધરતી માથે રૂપિયો કમાવા આવ્યો અને આમ કે હાકલો માર્યો અને હાકલો મારતાની હારે કદાચ મેઘલી રાતે કદાચ દાદા સાહેબે હાકલો માર્યો હોય અને કદાચ હવાર પહેલું જે વખતે હાકલો તો માર્યો હતો અને ખાટલીમાં પડ્યો તો ખરી આંખો બંધ પણ મન મેં વિચાર ચાલુ છે ને એ વખત રાતે સપનું આવ્યું કલા કયા ધરતીથી આવ્યો છે ને ક્યાંનો છે તું કે હું પાટણનો છું ગરીબ ડુબરું છું દેવી પૂજક છું બાપ કે દેવી પૂજક તું મારી ધરતી ઉપર કેમ રોવે છે કે માં મારા બરદિયા એકેય કોઈ ઊભા થતા નહીં કોઈ મૂલ્ય લાગતા નહીં તો બટા તારા આ બરદિયા વેચી મારું તો હવાર પેલું ત્યાં ધાર્યા એનથી વધારે તે વખત સાહેબો બોલે કે તું શેકું નહીં તો કે એ આયા મેળા ભરાયા ક્યાં મેળામાં ફરતી બુજોગણી સુરી રે મને દુનિયામાં મેળાની જોગણી કેશે જો તમે મને માનીને આવો ને એ મારા ચમનની વસ્તી મારા છપ્પનની વસ્તી મારા બચ્ચુ ડોહાની વસ્તી એ મારા પરવીનની વસ્તી જો તમે મને આકલો કરીને આવો ને જેમ તમારા સાહેબાના કેરે આકલો કરીને કદાચ મેળો છોડીને તમારા વાંગને આવી હોય ને અને એ મારા દીકરાઓ કોઈ દુઃખ પડે ને ખાલી મને આકલો મારજો જો આકલો મારતા ભેડી ના થવું ને તો મને મેળાની જોગણી નહીં કહેવાની બાપ મને મેળાની ઘણી સુખવંતી બની એના આવાથી ઘણા રૂપિયા મળ્યા એના આવાથી દીકરા પણ મળ્યા અરે મારા વાલા વાલા રે અરે મારા વાલા વાલા રે દેવી ના મને ગણિત નહીં ચાલે જોગણી વિના મને ઘણી ઘણી ચાલે જોગણી વિના મને ઘણી ઘણી ચાલે એ ગોડી વાળો પેલો દીકરો રિહાઈ ને જો ને તમારો પોતરા જમાઈ કે એને પરમદારો બોલાવજો એટલે આપણે ચા પાણી કરી લેશું યાર અને હું તે પાટણ થી આવું છું યાર હવે એટલે આટલું કરાઈ દેજો ભાઈ અમે આબરૂ માટે આવીએ છીએ અમે રૂપિયા માટે નથી આવતા મારી દેવી તલવારી તું તલવારી દોરી રી ધંધા પણ અત્યારે બહુ સરસ ચાલે છે કોઈ રિક્ષાનો ફેરો મારું તો હવારે પહોંચનારો છે 15 હે લઈને અને મારો બિઝનેસ છે ભાઈ બકરાનો હું એક લઉં છું ને ડબલ કરી દઉં છું મારા વાંગને અત્યારે 2-3 લાખના બકરા અત્યારે પણ ઊભા છે રૂપિયાની ભૂખ નહીં પણ મને આબરૂથી બહુ જીવ છે ભાઈ મરી તો મારે જવાનું છે આજ તો કાલ પણ કહેવાય છે મેળાની જોગણી પણ તમારા ચારોપની જોડે મારું ગોમ છે મારું મોરપાનો મોરબીઓ મારી કુળની શિકોતર મારી ચણો ચણો વણધારી અમે તો એની ચૂંટણી લઈને ફર્યા ખુલ્લા બજાર આપણી બહનના વાડુલિયાની પેપર વારી જોગની તનવારી જવું
અમારા અરવિંદ માટે ગાવું છે અને જોગણી પર બહુ ઘણો પ્રેમ છે કે મારી એના આવાથી અમે સુખી છે એમાં પણ એના માટે ગાવું છે ત્યારે કેટલા જણાને મેળાની જોગણી કેટલા જણાને વાલી છે આમ મેળાની જોગણી હા તારો ભલો થાય હા એટલે વાલી હોય ને તો આટલો સુધી આવજો મારે તમારી જોગણી માટે ગરબી ગાવી છે એ મારા મંદિરિયામાં ધીરણી એ મારા મંદિરિયામાં જોગણી નહીં લુંગીની સામણે આવી મમ્મણીઓ લતેણો જણો મારા વાલા મમ્મણીઓ લતેણો જણો મારા વાલા રો રો દેવીઓ આજનો દાડા રો રો દેવીઓ કાલનો દાડા મેળાની જોગણી કહું છું મારા ગોદી વાળાની વસતીમાં અરે રે તારે જુવાન દીકરાઓને કેવું છે કે રૂપ જોઈને મોહિત ના થો રે તમારો મા બાપ કે એટલા પગલા ફરજો કે રૂપિયા યાળવા વારી છું દીકરા યાળવા વારી હું મેળાની જોગણી છું ચમણ ડોહા મુ સાહેબાની પાઘડીનો વટો આયો વગાડો રે